નમસ્તે બાળ મિત્રો, આજે આપણે ચેપ્ટર 4 હીટ એટલે કે ઉષ્મા પાઠનો ત્રીજો વિડીયો જોઈશું. આ વિડીયોમાં આપણે જોઈશું કે ઉષ્માનું પ્રસરણ કેવી રીતે થાય છે. તમે કદાચ જોયું હશે અથવા નિરીક્ષણ કર્યું હશે કે જ્યારે તળવાની કડાઈ હોય એને ગેસ ઉપર કે સ્ટવ પર રાખવામાં આવે છે ત્યારે ગેસ કે સ્ટવની જ્યોતને લીધે તે ગરમ થાય છે. તેનું કારણ છે કે ઉષ્મા છે એ જ્યોતમાંથી વાસણમાં પ્રસરે છે. એટલે કે જે જ્યોત છે ઉષ્માની એ જ્યોતમાંથી કોઈ પણ પાત્ર હોય, સ્ટીલનું હોય અથવા એલ્યુમિનિયમનું હોય, લોખંડનું હોય, તો એ પાત્રની અંદર વાસણમાં પ્રસરે છે. પરંતુ જ્યારે કડાઈને જ્યોતથી અલગ કરવામાં આવે એટલે સ્ટવ કે ગેસ પરથી તમે ઉતારી લો છો એને અને થોડો સમય એમને એમ પડી રહેવા દેશો તો ત્યારે તે તરત ધીમે ધીમે ઠંડી પડી જાય છે. આ વખતે વાતાવરણની જે ઉષ્મા છે એ ઉષ્મા એના તરફ વહન કરતી હોય છે. હવે તમે સમજી ગયા હશો કે ઉષ્મા છે એ ગરમ પદાર્થ તરફથી ઠંડા પદાર્થ તરફ વહન કરે છે. વાસ્તવમાં આ બધા જ કિસ્સાઓમાં ઉષ્માનું વહન બધા જ ગરમ પદાર્થ તરફથી ઠંડા પદાર્થ તરફ હોય છે. તમે જોયું હશે કે મીણબત્તીની જ્યોત હોય તો એ જ્યોતની ઉપર તમારો હાથ થોડી વાર રાખો અથવા તો કોઈ પદાર્થ હોય તો એ ગરમ થશે ધીમે ધીમે. એનો અર્થ કે ગરમ પદાર્થ તરફથી ઠંડા પદાર્થ તરફ વહન થાય છે. તમે ચા છે, ગરમ ચા છે એ એક પાત્રમાં લો છો તો એ ગરમ ચા જ્યારે પાત્રમાં ભરો છો તે સમયે પાત્ર પણ થોડું ગરમ થઈ જશે. એટલે ગરમ પદાર્થ છે, ચા ગરમ હોવાથી એ પાત્રને પણ ગરમ કરે છે. એટલે આ રીતે ગરમ પદાર્થ તરફથી ઠંડા પદાર્થ તરફ ઉષ્માનું વહન થાય છે. એક ઉદાહરણ આપું. જો 50°C તાપમાને પાણી ગરમ હોય અને 30°C તાપમાને બીજું પાણી ગરમ હોય, હવે આ બંને પાણીને આપણે મિક્સ કરીએ એટલે કે બંનેનું મિશ્રણ બનાવીએ તો એનું તાપમાન કેટલું થાય? તો સરળ છે કે બંનેનું મિશ્રણ છે એટલે એક ગરમ પદાર્થની ઉષ્મા છે એ બીજા પદાર્થ ઠંડા પદાર્થ તરફ આવશે. એટલે જે 50°Cનું પાણી છે એ થોડું થોડું ગરમ હશે, 30°Cનું ઠંડુ હશે. એટલે બંને વચ્ચેનું તાપમાન આવશે. એટલે કે 50°C અને 30°C બંનેની વચ્ચેનું તાપમાન જોવા મળે છે. એવી જ રીતે કોઈ આપણે ધાતુની વસ્તુ લઈએ કે લોખંડનો ગોળો, એને 40°C તાપમાને ગરમ કરીએ તો એને પછી પાણીમાં મૂકવામાં આવે અને પાણીનું તાપમાન પણ 40°C જેટલું હોય તો ઉષ્માનું વહન કયા પદાર્થથી કયા પદાર્થમાં થશે? તો સરળ છે કે 40°C તાપમાન ધરાવતા લોખંડના ગોળાને આપણે એટલા જ સેલ્સિયસવાળા પાણીની અંદર મૂકીશું તો બંનેની ઉષ્માનું વહન થશે જ નહીં. એટલે કે ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે જ નહીં. બેમાંથી એક પણની ઉષ્મા, બંનેની ઉષ્મા સરખી હોવાથી એક પણ પદાર્થની ઉષ્માનું વહન થતું આપણે જોઈ શકતા નથી. આ જે ઉષ્મા પ્રસરણ છે એની કુલ 3 રીત છે: ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ. એમાં આજે આપણે આ વિડીયોમાં સૌથી પહેલી રીત જોઈએ, ઉષ્મા વહનની રીત, જેને અંગ્રેજીમાં કન્ડક્શન કહેવામાં આવે છે. ઉષ્મા વહનની રીત એટલે કે બધા જ ધાતુ પદાર્થો આ રીત દ્વારા ગરમ થાય છે. ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની જે ક્રિયા છે તેને ઉષ્મા વહન કહે છે. ઘન પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ છે એ ઉષ્મા વહનની રીતે થાય છે. તમે આગળ પદાર્થના પ્રકારોમાં જોઈ ગયા, ઘન, પ્રવાહી અને વાયુ. તેમાં જેટલા ઘન પદાર્થ છે, ચોક્કસ આકાર અને કદ ધરાવતા પદાર્થો છે, એ બધા જ પદાર્થની અંદર ઉષ્માનું પ્રસરણ છે એ ઉષ્મા વહનની રીતે જ થાય છે. ઉષ્માનું ક્રમશઃ એક અણુમાંથી બીજા અણુમાં વહન થાય છે. એટલે કે વચ્ચેના અણુઓ પહેલાં ગરમ થાય અને પછી આગળના અણુ ગરમ થાય એવું નથી થતું. એક અણુમાંથી બીજા અણુમાં ક્રમશઃ રીતે વહન થાય છે. અને જેટલા ધાતુ પદાર્થો છે એ બધા જ ધાતુ પદાર્થો, સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, એલ્યુમિનિયમ, સ્ટેનલેસ સ્ટીલ એ મિશ્ર ધાતુ છે.
એટલે કે કોપર અને ટીન આ બે ધાતુ મિશ્રણ થાય ત્યારે સ્ટેનલેસ સ્ટીલ બને છે. મોટાભાગના ઘરોમાં આપણે વાસણો જોઈએ છીએ તો એ સ્ટેનલેસ સ્ટીલના જ હોય છે. તો આ જેટલા ધાતુ પદાર્થો છે એ બધા જ ધાતુ પદાર્થો ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે. એના માટે આપણે જોઈએ કે ઉષ્મા વહનની રીતે જે પદાર્થ ગરમ થાય છે એના માટેની એક પ્રવૃત્તિ આપેલી છે. એક એલ્યુમિનિયમ અથવા તો લોખંડની પટ્ટી કે નાનો સળિયો હોય તો તે પણ ચાલે છે. એ પટ્ટી લો. આ પટ્ટીમાં એક છેડાથી થોડા અંતરે મીણને ચીપકાવો. મીણબત્તી તમે ગરમ કરશો અને સેજ ક્રોસ કરશો એટલે એમાંથી મીણના ટીપા પડશે. તો આ મીણ છે એને થોડા અંતરે 1 સેમી કે 1.5 સેમીના અંતરે ચીપકાવશો તો પણ ચાલશે. મીણના નાના ટુકડાઓને મીણબત્તી વડે ગરમ કરીને એક બાજુથી તેને થોડા અંતરે ચીપકાવો. હવે એક છેડાને એટલે કે આ પટ્ટી છે એને મીણના ટુકડાઓ નીચેની સાઈડ રહે એ રીતે તેનો એક છેડો છે એ કોઈ સ્ટેન્ડની મદદથી ઊભો રાખી દો. સ્ટેન્ડમાં તમે ઈંટનો પણ ઉપયોગ કરી શકો છો અથવા બીજો કોઈ પદાર્થ હોય તો પણ ચાલે, પણ પટ્ટી નીચે એકદમ રહેવી જોઈએ નહીં, કારણ કે પટ્ટીના બીજા છેડે આપણે મીણબત્તી મૂકવાની છે. હવે આ પટ્ટીને ઊંધી ગોઠવ્યા પછી બીજો છેડો જે છે એ છેડા ઉપર તમે મીણબત્તી મૂકો અને મીણબત્તીને શરૂ કરો. એટલે મીણબત્તીની જ્યોત વડે એ પટ્ટીના એક છેડા તરફથી ઉષ્માનું વહન થશે. પટ્ટી જેમ ગરમ થતી જાય છે તેમ આપણને ખ્યાલ આવશે કે મીણના એક પછી એક ટુકડા નીચે આવે છે. એનો અર્થ કે ક્રમશઃ એક અણુમાંથી બીજા અણુમાં ઉષ્માનું વહન થાય છે. આ માટે મેં તમને આગળ સમજાવ્યું હતું કે ઉષ્માનું વહન છે એ એક અણુમાંથી બીજા અણુમાં ક્રમશઃ રીતે જોવા મળે છે. મીણના ટુકડાઓ છે એ પટ્ટી ગરમ થવાથી મીણ પીગળે છે અને મીણનો ટુકડો છે એક પછી એક ધીમે નીચે પડતો જાય છે. આ રીતે ઉષ્માનું વહન થતું હોવાથી મીણના ટુકડાઓ છે એક પછી એક ક્રમશઃ બધા જ ટુકડા નીચે પડી જાય છે અને મીણબત્તીની જ્યોતની ઉષ્મા છે એ નજીકના છેડાથી દૂરના છેડા તરફ પ્રસરણ થાય છે. તમે જોઈ શકો છો કે જ્યાં તમે મીણબત્તી મૂકી છે ત્યાંથી એ પટ્ટી ગરમ થવાની શરૂઆત થશે, એટલે કે નજીકના છેડાથી દૂરના છેડા સુધી ધીમે એનું પ્રસરણ થાય છે. આ રીતે ઉષ્માનું ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની જે ક્રિયા છે એને જ આપણે ઉષ્મા વહન કહીએ છીએ. આ ઉષ્મા વહનની જ વ્યાખ્યા છે કે ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની ક્રિયાને ઉષ્મા વહન કહે છે. ઘન પદાર્થો હોય તો એ બધા જ ઘન પદાર્થોમાં સામાન્ય રીતે ઉષ્માનું વહન છે એ બધા ઘન પદાર્થમાં ઉષ્મા વહનની રીતે જ ઉષ્માનું પ્રસરણ થતું હોય છે. હવે આ જે ઘન પદાર્થો છે એમાં ઉષ્મા વહનની રીતે પ્રસરણ થાય છે. તો આ ઉષ્મા વહન દ્વારા જે પ્રસરણ થાય છે તેના માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. એક બીકર લો. એ બીકરમાં અડધે સુધી પાણી ભરો અને એની અંદર એ પાણીને ગરમ કરો. પાણીની અંદર થોડાક સાધનો જે તમારી આસપાસ ઉપલબ્ધ હોય, જેમ કે પેન્સિલ છે, સ્કેલ છે, ચમચી છે, આવી થોડીક વસ્તુઓ, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી પણ ચાલે. આ બધા જ સાધનોને એ પાણીની અંદર તળિયે ડૂબેલા રહે અને એક છેડો બહાર રહે એ રીતે ગોઠવો. હવે ગરમ પાણીમાં એને એવી રીતે મૂકવાના છે કે એક બાજુથી એ ગરમ પાણી એને સ્પર્શ થતું હોય અને બીજો છેડો બહારની સાઈડ હોય. થોડોક સમય રાહ જુઓ. પાણી ગરમ થાય જેના લીધે ગરમ પાણીમાં ડૂબાડેલા જે પદાર્થ છે એ પાણીની બહાર રહેલા છેડાને તમે સ્પર્શ દ્વારા અવલોકન કરો. તમે જ્યારે સ્પર્શથી અવલોકન કરશો તો તમને ખ્યાલ આવશે કે જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે તેવા પદાર્થોને ઉષ્માના સુવાહક કહે છે. એટલે કે જે પદાર્થોમાં ઉષ્માનું વહન સરળતાથી થાય છે તેવા પદાર્થોમાં ઉષ્માના સુવાહક કહેવાય છે. કયા પદાર્થોમાં સરળતાથી વહન થશે? તો જે ધાતુ પદાર્થો છે, એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, દરેક ધાતુ પદાર્થ છે ઉષ્માની સુવાહક હોય છે. એટલે ધાતુ પદાર્થોમાં ઉષ્માનું વહન સરળતાથી થાય છે. ત્યારબાદ
જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થતું નથી તેમને ઉષ્માના મંદ વાહક કહે છે. એટલે કે આ પદાર્થોમાં ઉષ્માનું પ્રસરણ થતાં વાર લાગે છે. પેન્સિલ છે તો એ લાકડાની બનેલી છે, તો એ લાકડાની બનેલી હોવાથી લાકડું છે ઉષ્માનું મંદ વાહક છે, એમાં એ ઝડપથી ગરમ નહીં થાય. એ જ રીતે પ્લાસ્ટિકની સ્કેલ પણ ઝડપથી ગરમ નહીં થઈ હોય, તો એ ઉષ્માની મંદ વાહક છે. જ્યારે એની સરખામણીએ તમે ચમચી જુઓ તો ચમચીનો હાથો ગરમ થઈ ગયો હશે, કારણ કે એ ઉષ્માના સુવાહક હતા. એટલે ઉષ્માના મંદવાહક પદાર્થોને ઉષ્માના અવાહક પણ કહી શકાય છે. પાણી અને હવા એ ઉષ્માના મંદવાહક છે, તો તેમાં ઉષ્માનું પ્રસરણ કેવી રીતે થતું હશે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ઓકે, અસ્તુ.